કેમ છો વિદ્યાર્થીઓ, મજામાં? આજે આપણે ધોરણ 11 કોમર્સ નામાના મૂળ તત્વો એની અંદર પહેલો ભાગ ખાતા વહી ખતવણી ચેપ્ટરનો અભ્યાસ કરીશું. ધ્યાન આપો બાળકો, ખાતા વહી ખતવણીના આગળ બે લેક્ચરો મેં ભણાવી દીધા છે. એમાં પહેલા લેક્ચરમાં સાદી આમનોંધ પરથી ખાતા વહી ખતવણી કરી હતી, બીજા લેક્ચરની અંદર સંયુક્ત આમનોંધ પરથી ખાતા વહી ખતવણીનો અભ્યાસ કર્યો હતો. આજે આપણે પેટા નોંધ પરથી ખાતા વહી ખતવણીનો અભ્યાસ કરીશું. કોના પરથી? પેટા નોંધ પરથી ખાતા વહી ખતવણી. પેટા નોંધમાં માલની પેટા નોંધ યાદ કરો તમે. આપણે માલની પેટા નોંધ ચાર ભણતા હતા, ખરીદ નોંધ, વેચાણ નોંધ, ખરીદ પરત નોંધ, વેચાણ પરત નોંધ. આજે એમની ખતવણીનો અભ્યાસ આપણે કરીશું. વિદ્યાર્થીઓ, ચોપડીમાં જે ખતવણી ચેપ્ટરમાં દાખલાઓ આપેલા છે એ દાખલા ખૂબ જ મોટા હોવાથી આપણે એને એક સાથે બોર્ડ ઉપર કેમેરાની સામે ગણી શકીશું નહીં. એટલે હું અહીંયા તમને એક એક પેટા નોંધ એટલે કે ખરીદ નોંધ, ખરીદ નોંધ બનાવીને એની ખતવણી કરીશ. એટલે લગભગ તમને બધી જ પેટા નોંધની ખતવણીનો આઈડિયા આવી જશે અને બધી જ પેટા નોંધની ખતવણી એના ઉપરથી તમે કરી શકશો. ધ્યાન આપો બાળકો, અહીંયા આજે હું ખરીદ નોંધ પરથી તમને ખતવણી ભણાવું છું. સૌથી પહેલાં તો ખરીદ નોંધનું ખાનું આપણે બનાવી દઈએ. ખરીદ નોંધ આપણે આ રીતે તૈયાર કરતા હતા. પહેલું ખાનું તારીખનું લખતા હતા, એમાં બીજું વેપારીનું નામ, ત્રીજું આવક ભરત્યા નંબર, ચોથું ખાપા અને પાંચમું રકમ રૂપિયા. ખરીદ નોંધના ખાના આપણે બનાવી દીધા. અહીંયા ધ્યાન આપજો બાળકો, સૌથી પહેલું ખાનું બનાવીશું તારીખનું, વેપારીનું નામ, આવક ભરત્યા નંબર, ખાપા, રકમ રૂપિયા. શ્રી ખાલી જગ્યાની ખરીદ નોંધ અને અહીંયા કુલ ઉધાર ખરીદી. આ રીતે આપણે ફોર્મેટ બનાવતા હતા. ખરીદ નોંધમાં બધા જ ઉધાર માલની ખરીદીના વ્યવહારો લખાય. ખરીદ નોંધમાં ઉધાર ખરીદી હોવી જોઈએ, માલની ખરીદી હોવી જોઈએ, એ નિયમો આપણે આગળના લેક્ચરોમાં ભણી ગયા છીએ. ધ્યાન આપો બાળકો, મેં તો અહીંયા ખરીદ નોંધ બનાવેલી છે ખાલી. વેચાણ નોંધ હોય તો અહીંયા કોનું નામ આવી જશે? ગ્રાહકનું નામ, અહીંયા જાવક ભરત્યા નંબર. ખરીદ પરત નોંધ હોય તો વેપારીનું નામ ઉધાર ચિઠ્ઠી, વેચાણ પરત હોય તો ગ્રાહકનું નામ જમા ચિઠ્ઠી. બોલો બાળકો, ખબર પડી ગઈ? એક જ નોંધ પરથી હું પેટા નોંધ ભણાવું છું તમને, એના પરથી લગભગ તમને બધી જ પેટા નોંધો આવડી જશે. ખરીદ નોંધ આપણે અહીંયા લખીએ છીએ, હું રકમ જાતે બોલું છું, ધ્યાન આપજો. ઉપર લખેલું છે, સૌથી ઉપર રકમ બોલું છું હું, કે ઓમના ચોપડે, ઓમના ચોપડે ખરીદ નોંધ તૈયાર કરો. વેપારી કોણ છે? અહીંયા ઓમ, શ્રી ઓમના ચોપડે ખરીદ નોંધ. તો ખરીદ નોંધ આપણે તૈયાર કરીએ, રકમ જાતે બોલું છું હું. સૌથી પહેલું વર્ષ આપેલું છે 2018, તો વર્ષમાં 2018 લખીશું. ફેબ્રુઆરી મહિનો છે તો ફેબ્રુઆરી પહેલી તારીખ. પહેલી તારીખમાં આવું કીધું છે તમને કે રૂપિયા 10,000નો માલ વિપુલ પાસેથી ખરીદ્યો. રૂપિયા 10,000નો માલ વિપુલ પાસેથી ખરીદ્યો. તો બોલો બાળકો, કોની પાસેથી ખરીદો છો? વિપુલ પાસેથી. કેટલાનો માલ? 10,000નો માલ. તો ઉધાર વ્યવહાર છે એટલે આની અંદર લખાશે વિપુલ ખાતે. કેટલા રૂપિયાનો માલ છે? 10,000નો.
आवक भरत्या नंबर 88 लखेलू छे, तो आवक भरत्या नंबर में 88 रकम जाते बोलो हूँ। चलो बीजी तारीख बोलू छू, रुपया 10,000 नो माल 10% वेपारी वटावे अमित पासे थी खरीदियो, 10,000 नो माल 10% वेपारी वटावे अमित पासे थी खरीदियो, तो बीजी तारीख बोलो कोना खाते बाड़को, अमित खाते, बिल नंबर आपेलू से 89, केटला नो माल हतो 10,000 नो माल, केटला टका वेपारी वटाव 10%, तो 10,000 माथी 10% बाद करी दो एटले वधशे 9,000 रुपया, पड़ी खबर बधाने। चलो त्रीजी तारीख आवुं कीधुं छे, रुपया 10,000 नो माल, केटला नो माल 10,000 नो माल विवेक पासे थी 20% वेपारी वटावे खरीदियो, अहींया ध्यान आपजो बाळको, 10% वेपारी वटावे तो 10,000 माथी केटला टका बाद कर दीधा, 10% बाद कर दीधा था। हवे फरीथी बोलू छू के 10,000 नो माल 20% वेपारी वटावे विवेक पासे थी खरीदियो, तो कोनी पासे थी खरीदियो, आपणे विवेक खाते, बिल नंबर 90 छे, 10,000 नो माल 20% वेपारी वटाव तो 20% बाद कर दो, तो 10,000 माथी 20% बाद करीशू एटले 8,000 रुपया मळशे। बोलो बाळको खबर पड़ी गई, आ खरीद नोंध मैं करी दीधी, रकम जाते ज बोलो छो, अहीं मैं खरीद नोंध करी दीधी, खरीद नोंध पूरी थई गई, तो आपणे एनो शुं करी देशुं सरवाळो, 10, 19, 19 ने 8 કેટલા થશે 27,000। બોલો બાળકો ખબર પડી ગઈ, કુલ ઉધાર ખરીદી કેટલી થશે 27,000। હવે આ ખરીદ નોંધ થઈ, આની જગ્યાએ તમે વેચાણ નોંધ આપેલી હોય તોય લખી શકો, ખરીદ પરત હોય તોય લખી શકાય, વેચાણ પરત હોય તોય લખી શકાય। હવે મારે આની ખતવણી કરવી છે બાળકો, આની ખતવણી કરવી છે, તો ધ્યાન આપો, સૌથી પહેલાં કેટલા ખાતા બને એની ચર્ચા કરીએ, આની ખતવણી કરવી છે તો પહેલાં કેટલા ખાતા બનશે એની ચર્ચા કરીએ, તો સૌથી પહેલું કઈ નોંધ છે, ખરીદ નોંધ છે, એટલે પહેલું ખાતું ખરીદ ખાતું બનશે, ધ્યાન આપજો। પહેલું ખાતું ખરીદ ખાતું બનાવી દીધું મેં, ઉધાર જમા બધું લખ્યું નથી મેં અહીંયા, તારીખ નોપા, તારીખ વિગત નોપા રકમ, તારીખ વિગત નોપા રકમ, ધ્યાન આપો, પહેલું ખાતું ખરીદ ખાતું, ગમે તે નોંધ હોય, વેચાણ નોંધ હોય તો પહેલું ખાતું વેચાણ ખાતું, ખરીદ પરત નોંધ હોય તો પહેલું ખાતું ખરીદ પરત નોંધનું ખાતું, વેચાણ પરત હોય તો પહેલું ખાતું વેચાણ પરત નોંધનું ખાતું। ચલો બીજું ખાતું, કોનું ખાતું બાળકો, વિપુલનું ખાતું, આ બીજું ખાતું બનશે વિપુલનું ખાતું, ત્રીજું ખાતું અમિતનું ખાતું, ચોથું ખાતું વિવેકનું ખાતું, ઉધાર જમા દરેકમાં લખી દઈશું, ઉધાર જમા, ઉધાર જમા, ઉધાર જમા। બોલો બાળકો ખબર પડી ગઈ, અહીંયા ખરીદ નોંધ પરથી કેટલા ખાતા બની ગયા, 4, પહેલું ખરીદ નોંધ એટલે ખરીદ ખાતું, બીજું ત્રીજું ચોથું, વેચાણ નોંધ હોય તો પહેલું ખાતું વેચાણ ખાતું, બોલો ખબર પડી ગઈ, એ રીતે તમે દરેક ખાતા બનાવી શકો। હવે
આમનો તો આપણે ભણતા હતા ત્યારે વારંવાર હું બોલતો હતો કે ખરીદ ખાતે બાળકો હંમેશા શું થાય, ઉધાર. ખરીદ ખાતે હંમેશા ઉધાર થાય. આ ખરીદ નોંધ છે, આ ખરીદ ખાતું છે. તો ખરીદ ખાતે આ બધી જ વસ્તુ ઉધાર બાજુ લખી દેવાની. દાખલા તરીકે 10,000 કેના ખાતે લખીશું? વિપુલ ખાતે. નવ હજાર અમિત ખાતે. આઠ હજાર વિવેક ખાતે. તારીખ કઈ લખીશું બધામાં? પહેલી તારીખ. સોરી, વિપુલમાં પહેલી છે, અમિતમાં કઈ છે બીજી, અને વિવેકમાં કઈ છે ત્રીજી તારીખ. બોલો બાળકો, મેં બધું ઉધાર બાજુ કેમ લખી દીધું? કારણ કે ખરીદ નોંધ પરથી ખતવણી કરવાની છે. તો ખરીદ નોંધ એટલે પહેલું ખાતું, ખરીદ ખાતું. ખરીદ ખાતાની બાકી હંમેશા ઉધાર હોય. ચલો, વેચાણ નોંધ હોત તો અહીંયા કયું ખાતું હોત? વેચાણ ખાતું. તો કઈ બાજુ લખત? બધું જમા બાજુ, કારણ કે વેચાણ ખાતે હંમેશા જમા થાય. ખરીદ પરત નોંધ હોત તો કઈ બાજુ લખત? જમા બાજુ, કારણ કે ખરીદ પરતની બાકી જમા હોય. વેચાણ પરત હોય તો કઈ બાજુ લખવાનું? ઉધાર બાજુ. બોલો બાળકો, ખબર પડી ગઈ? ખરીદ નોંધ છે એટલે ખરીદ ખાતું બનાવીશું, એમાં ઉધાર બાજુ આ બધું લખી દઈશું. તમે ચોપડીની રીતે ગણો. દાખલા તરીકે ચોપડીમાં તો અહીંયા પરચુરણ લેણદાર ખાતે 27,000 લખી દીધા છે. એવું લખો તોય ચાલે, કોઈ ખોટું નથી. ચોપડીમાં શું કર્યું છે? ખરીદ ખાતું બનાવેલું છે, એમાં 27,000 રૂપિયા કુલ અહીંયા લખી દીધા છે, અને અહીંયા પરચુરણ લેણદાર ખાતે લખી દીધું છે, તો પણ ચાલે. કારણ કે આપણે કોની પાસેથી ખરીદી કરીએ છીએ? વિપુલ, અમિત, વિવેક. વિપુલ, અમિત, વિવેક પાસેથી આપણે બાકીમાં માલ ખરીદીએ છીએ. તો વિપુલ, અમિત, વિવેકને આપણા ધંધાના લેણદાર કહેવાય. તો લેણદાર ખાતે પણ લખી શકાય. આ તો મેં એટલે અહીંયા નામ લખ્યું છે કે હવેની ગણતરી સરળ થઈ જાય. હવેની ગણતરી કેમ સરળ થઈ જાય? જો અહીંયા હું લેણદાર લખું તો ફરી મારે આમાં જોવું પડે. હવે અહીંયા મેં લેણદાર નથી લખ્યું, નામ લખી દીધા છે, તો પણ ચાલે. હવે શું કરવાનું? આપણે નામામાં નિયમ છે, એક અસર ઉધાર તો બીજી અસર જમા. તો આ વિપુલ ખાતે છે, તો વિપુલનું ખાતું અહીંયા છે, એમાં જમા બાજુ લખી દો 10,000 રૂપિયા. પડી ખબર? વિરુદ્ધ એન્ટ્રી, તો ખાતાનું નામ લખો, ખરીદ ખાતે. તારીખ પહેલી છે, તારીખ એક. ફરીથી આમાં આ અમિત ખાતે લખ્યું છે, તો અમિતના ખાતામાં જમા બાજુ લખી દો 9,000 રૂપિયા. વિરુદ્ધ એન્ટ્રી, ખાતાનું નામ લખો, ખરીદ ખાતે. તારીખ બીજી છે. આ વિવેકનું ખાતું છે, તો વિવેકના ખાતામાં જમા બાજુ લખી દઈશું 8,000 રૂપિયા. વિરુદ્ધ એન્ટ્રી, ખાતાનું નામ, ખરીદ ખાતે. તારીખ 3. આ પૂરું થઈ ગયું. માની લો આ વેચાણ નોંધ હોય તો પહેલું ખાતું વેચાણ ખાતું. બધું જ આપણે કઈ બાજુ લખી દઈશું? જમા બાજુ. પછી એક એકનું ખાતું બનાવીને આ જમા લખ્યું છે, તો એમાં કઈ બાજુ અસર આપી દઈશું? ઉધાર બાજુ. બોલો બાળકો, આવડશે? આ રીતે પેટા નોંધ પરથી ખતવણી તમે કરી શકો. મેં એક જ નોંધની ખતવણી બનાવેલી છે, તમે ચારે ચાર નોંધની આના પરથી કરી શકો. ખરીદ નોંધ છે તો મેં ખરીદ ખાતામાં ઉધાર કરી દીધું, બાકી બધું જમા. વેચાણ નોંધ હોય તો વેચાણ ખાતામાં જમા કરો, બાકી બધું ઉધાર કરો. ખરીદ પરત હોય તો ખરીદ પરતમાં બધું જમા કરો પહેલાં, પછી ઉધાર કરી દો. વેચાણ પરત હોય તો વેચાણ પરતમાં ઉધાર કરો, બાકી બધું જમા કરી દો. બોલો બાળકો, આવડશે? મળીશું આવતા લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.